મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગણિતની ચોપડીમાં જોઈશું, બરાબર? તો તમારી પાસે ગણિતની ચોપડી તો હશે. તો ગણિતની ચોપડીની અંદર પાના નંબર 120 ઉપર ખોલો. ચાલો એમાં આપણે જોઈશું શ્યામાનો બગીચો. કોનો? શ્યામાનો બગીચો. તો હવે શ્યામાના બગીચામાં શું છે તે આપણે જોઈએ. શ્યામાએ પોતાના બગીચામાં સૂરજમુખી, ગુલાબ અને ગલગોટાના રોપા વાવ્યા. તેણે આ રોપાઓને 3 ક્યારીઓમાં રોપ્યા. તેનો બગીચો આવો દેખાય છે. જુઓ મેં કેવી રીતે આ 18 રોપાઓ ક્યારીમાં વાવ્યા છે. તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે કેવી રીતે શ્યામાએ પોતાના બગીચામાં શું કર્યું છે, સૂરજમુખી, ગુલાબ અને ગલગોટાને વાવ્યા છે, બરાબર ને? તે તમે આ સ્ક્રીનની અંદર જોઈ શકો છો કે પહેલી જે હરોળ છે એમાં એને શું વાવ્યું છે, સૂરજમુખીના ફૂલ વાવ્યા છે. બીજી હરોળમાં ગુલાબના રોપા એ કર્યા છે અને ત્રીજી હરોળમાં એને ગલગોટાના રોપા વાવ્યા છે. તો હવે તમે જોઈ શકો છો કે એની પાસે કુલ 18 ગુલાબના છોડ છે, એટલે કે 18 રોપા સૂરજમુખીના, 18 રોપા ગુલાબના અને 18 રોપા ગલગોટાના છે. પણ ત્રણે ત્રણને એને કેવી રીતે વાવ્યા, અલગ અલગ રીતે વાવ્યા, બરાબર ને? જો એને સૌથી પહેલા સૂરજમુખીને એક સીધી લાઈનમાં જ વાવી દીધા, બરાબર? એટલે કે 18 રોપા એને એક જ લાઈનમાં વાવ્યા. પછી જુઓ ગુલાબના છોડ, તો એને ગુલાબના છોડને શું કર્યું, ત્રણ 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 ભાગમાં વહેંચીને વાવ્યા. એટલે કે પહેલી લાઈનમાં 3, બીજી લાઈનમાં 3, ત્રીજી લાઈનમાં 3, ચોથી લાઈનમાં 3, એ રીતે એને વાવ્યા. અને જુઓ છેલ્લે ગલગોટા, તો ગલગોટાને એને 2 લાઈનમાં વાવ્યા છે. એટલે કે પહેલી લાઈનમાં કેટલા હશે, 9, અને બીજી લાઈનમાં 9. તો જોઈ શકો છો તમે એને 3 છોડવા તો સરખા જ છે, દરેકે દરેક છોડ 18 જ છે, પણ એની વાવવાની રીત એની અલગ છે. એટલે કે એક લાઈનમાં એને 18 વાવ્યા, પછી 6 લાઈનની અંદર એને 3-3 ગુલાબ રોપીને 18 વાવ્યા, અને ગલગોટાને એને 2 લાઈન કરી, બરાબર ને? ચાલો હવે એની નીચેના પ્રશ્ન જો. દરેક ફૂલોની ક્યારીની ગોઠવણી અલગ છે. મેં તમને કીધું તેમ કે આ દરેક ફૂલો જે એને વાવ્યા છે એની ગોઠવણી કેવી છે, અલગ અલગ છે. જુઓ ગુલાબને કેવી રીતે વાવ્યા છે એને, તમે આની અંદર જોઈ શકો છો કે ગુલાબને એને કેવી રીતે વાવ્યા છે. તો કે પહેલી લાઈનમાં 3, બીજી લાઈનમાં 3, ત્રીજી લાઈનમાં 3, ચોથી લાઈનમાં 3, પાંચમી લાઈનમાં 3 અને છઠ્ઠી લાઈનમાં 3, બરાબર? એટલે ટોટલ એને કેટલી લાઈન કરી છે, તો કે 6 લાઈન કરી છે, બરાબર ને? એની પાસે ટોટલ ગુલાબ કેટલા હતા, તો કે 18. હવે તમે જોઈ શકો છો કે આમાં લાઈન કેટલી છે ગુલાબની, તો કે 1, 2, 3, 4, 5 અને 6, કેટલી છે, 6 છે, બરાબર? અને એક લાઈનમાં એને કેટલા ગુલાબ વાવ્યા છે, તો કે એક લાઈનમાં એને 3 ગુલાબ વાવ્યા છે. એટલે થઈ ગયા 6 × 18, બરાબર ને? એટલે એની 6 લાઈન કરી છે અને એક લાઈનમાં 3 લીધા છે, એટલે 6 × 18. હવે જુઓ, તો કુલ 6 હારમાં દરેકમાં એને 3 રોપા વાવ્યા છે. આગળ સૂરજમુખી અને ગલગોટાને બીજી કઈ રીતે રોપી શકાય. હવે જે સૂરજમુખી અને ગલગોટા જે તમે જોઈ શકો છો કે એને કેવી રીતે વાવ્યા છે, તો કે સૂરજમુખીને એને એક સીધી લાઈનમાં જ વાવી દીધા છે. તો એને એને વાવવા હોય તો 18 છે, તો એ કેવી રીતે વાવી શકે, કેવી રીતે વાવી શકે? તો કે 18 છે, બરાબર, સૂરજમુખી, તો એ 2 પણ વાવી શકે, તો કે 9 લાઈન બનાવી શકે. 18 છે, બરાબર, તો એ 9 લાઈનમાં રોપી શકે, 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9, આ રીતે એ વાવી શકે, બરાબર? અને દરેકમાં 2-2 રાખી શકે, દરેકમાં સૂરજમુખીના એ 2-2 ઝાડ રોપા
મૂકી શકે, બરાબર ને? તો 2, 4, 6, 8, 10, 12, 14, 16 અને 18 એટલે કે 9 લાઈન ની અંદર બે બે રોપા એ વાવે તો પણ એ 18 રોપા ને વાવી શકે છે. જો એ સીધું 18 રોપા ને ન વાવે અથવા તો સૂરજ ગલગોટા ને બે ક્યાંય બે લાઈન માં ન વેચે તો આ રીતે પણ એ લોકો શું કરી શકે છે, એ શ્યામા રોપા ને વાવી શકે છે. હવે તમને આપ્યું છે કે સૂરજમુખી અને ગલગોટા ને કેવી રીતે વાવી શકાય, બરાબર? તો આપણે જોયું કે સૂરજમુખી અને ગલગોટા ને કેવી રીતે વાવી શકાય, તો કે આપણી પાસે 18 છે તો સૂરજમુખી ને આપણે ગુલાબની જેમ જ વાવી શકીએ, બરાબર? એટલે ગુલાબની જેમ જ 3, 3 ની 6 લાઈન ની અંદર આપણે 3, 3 વાવી શકીએ છીએ, અથવા તો આપણે 3, 3 ની 6 લાઈન કરીએ, અથવા તો 6, 6, 6 એટલે કે 3 લાઈન માં આપણે 6, 6 વાવી શકીએ છીએ, એ રીતે પણ થઈ શકે, બરાબર? એવી જ રીતે બીજું જોઈએ આપણે ગલગોટા. તો ગલગોટા ને આપણે મેં કીધું તેમ કે 9 લાઈન ની અંદર આપણે બે બે ગલગોટા વાવી શકીએ છીએ, બરાબર ને? 9 લાઈન ની અંદર આપણે બે બે ગલગોટા વાવી શકીએ છીએ, એ રીતે પણ એને આપણે શું કરી શકીએ છીએ, રોપી શકીએ છીએ. આપણે કેવી રીતે રોપવાનું છે એ આપણને ખબર હોવી જોઈએ, બરાબર? આપણે કોઈ પણ રોપાને કોઈ પણ લાઈનમાં વધવું પણ નહીં જોઈએ અને એક પણ લાઈનમાં ઘટવું પણ નહીં જોઈએ. બધી જ લાઈનમાં એક સરખા રોપા વાવાય એ રીતે આપણે એને વાવણી કરવાની છે, બરાબર? ચાલો હવે નીચે શું આપ્યું છે, તમે પણ તમારો પોતાનો બગીચો બનાવી શકો છો. એવો બગીચો દોરો કે જેમાં ફૂલોની ક્યારીમાં કુલ 48 રોપા હોય. દરેક હારમાં રોપાની સંખ્યા એક સરખી હોવી જોઈએ. હવે તમારી પાસે કુલ 48 રોપા છે, તમારે બગીચો તૈયાર કરવાનો છે. બગીચો તૈયાર કરવાનો છે એટલે કે તમારી નોટબુકમાં આ રીતે દોરવાનું છે, એટલે કે ચોરસ બોક્સ બનાવવાનું અને એની અંદર 48 રોપા. તમને રોપા પણ આપી દીધા છે કે તમારી પાસે કેટલા રોપા છે, તો કે તમારી પાસે 48 રોપા છે. આ 48 રોપાને તમારે કેવી રીતે વાવવાના છે તે તમારે નક્કી કરવાનું કે તમે કેવી રીતે એને વાવો છો. પણ બધી જ લાઈનમાં એક સરખા રોપા હોવા જોઈએ, ક્યાંય પણ ઘટવું નહીં જોઈએ કે ક્યાંય પણ રોપો વધવો નહીં જોઈએ, બરાબર? એ રીતે એને વિભાજિત કરવાનું, બરાબર? ચાલો તો આ HW તમારે તમારી નોટબુકની અંદર કરવાનું. હવે પાના નંબર 121 ઉપર જુઓ. અભરાઈમાં બરણીઓ, તમને એક અભરાઈ આપવામાં આવી છે, બરાબર? એટલે કે ભીમાએ 30 નાની મોટી બરણી માટે અભરાઈ બનાવી છે. આ એક લાંબી છાજલી હતી જેમાં બે પંક્તિઓ છે, બે પંક્તિઓ એટલે કે બે લાઈન છે, બરાબર? દરેક હારમાં બરાબર એક સરખી સંખ્યામાં બરણી રાખેલ છે. હવે જુઓ આની અંદર જે તમને છાજલી, તમે આ જે છાજલી જુઓ છો એની અંદર તમને કેટલી બરણીઓ આપવા મૂકવામાં આવેલી છે, 30 બરણીઓ મૂકવામાં આવેલી છે. હવે આ 30 બરણીઓને તમે બીજી કેવી રીતે ગોઠવી શકો, બરાબર? શું તમે બીજી કોઈ રીતે 30 બરણી માટે અભરાઈ બનાવવાનું વિચાર્યું છે? એટલે કે આ 30 બરણીને ગોઠવવા માટે તમે બીજી કઈ રીતે કરી શકો તો એ તમારે જણાવવાનું છે, બરાબર? તમને 30 બરણી આપેલી છે, તમને જે છાજલી આપેલી છે એની પહેલી હાર જે છે એટલે કે એની પહેલી જે લાઈન છે એમાં 15 બરણી છે અને બીજી જે લાઈન છે એની અંદર તમને 15 બરણી આપેલી છે જે તમે અહીંયા અભરાઈમાં એટલે કે છાજલીમાં જોઈ શકો છો. આ સિવાય તમે બરણીને કઈ રીતે ગોઠવી શકો, તો કે પહેલી લાઈનમાં હું 10 બરણી ગોઠવીશ, બીજી લાઈનમાં હું 10 બરણી ગોઠવીશ અને ત્રીજી લાઈનમાં હું 10 બરણી ગોઠવીશ. તો 10, 20 અને 30 ટોટલ મારી 30 બરણી ગોઠવાઈ ગઈ. આ સિવાય હું કઈ રીતે ગોઠવીશ, તો કે પહેલી લાઈનમાં હું 6 બરણી ગોઠવીશ, બીજી લાઈનમાં પણ હું 6 બરણી ગોઠવીશ,
ત્રીજી લાઈન માં હું 6 બરણી ગોઠવીશ, ચોથી લાઈન માં પણ હું 6 બરણી ગોઠવીશ અને પાંચમી આ પાંચમી લાઈન માં પણ હું 6 બરણી ગોઠવીશ. તો જોઈ લઈએ આપણે 1 2 3 4 અને 5 મેં કેટલી વખત કેટલી લાઈન લીધી છે, 5 લાઈન લીધી છે અને દરેક માં કેટલી બરણી ગોઠવેલી છે તો કે 6 અને કેટલી લાઈન છે તો કે 5. હવે આપણે શું કરીએ, 6 વત્તા 6 વત્તા 6 વત્તા 6 વત્તા કરીએ ને, એ ગુણાકારનો એ શું થાય છે, પુનરાવર્તિત સરવાળો. ગુણાકાર એ શું છે, સરવાળાનો પુનરાવર્તિત સરવાળો છે, બરાબર ને. આપણે ગુણાકાર નહીં, આપણે આટલો લાંબો સરવાળો કરવા કરતા આપણે જેટલા આપ્યા હોય એટલી વડે ગુણી શકીએ. ધારો કે અહીંયા મેં 1 2 3 4 અને 5 વખત 6 નો ઉપયોગ કર્યો તો હું 6 ને 5 વડે ગુણી નાખીશ. શું કરીશ, 6 ને 5 વડે ગુણી નાખીશ એટલે 6 પચામ કેટલા થઈ ગયા, 30 થઈ ગયા, બરાબર. એક તો મેં આ રીતે બરણીને ગોઠવી શકીએ, બીજી આ રીતે બરણીને ગોઠવી શકીએ અને આ સિવાય આપણે જોઈએ ત્રીજી રીત, તો હું પહેલી હારમાં 5 બરણી ગોઠવીશ, બીજી હારની અંદર પણ 5 બરણી ગોઠવીશ, ત્રીજી હારમાં પણ 5 ગોઠવીશ, ચોથી હારમાં પણ 5 બરણી ગોઠવીશ, પાંચમી હારમાં પણ 5 બરણી ગોઠવીશ અને છઠ્ઠી હારમાં પણ હું 5 બરણી ગોઠવીશ. એટલે કે હું 5 5 5 5 5 બરણીને ગોઠવીશ. હવે મેં અહીંયા 5 નો કેટલી વાર ઉપયોગ કર્યો છે, 1 2 3 4 5 અને 6. હવે મેં 5 નો કેટલી વખત ઉપયોગ કર્યો છે તો કે 6 વખત. 5 નો ઉપયોગ કેટલી વખત કર્યો, 6 વખત, એટલે કે 5 6 30 થઈ ગયા ને 30. મેં 30 બરણીને આ રીતે પણ હું ગોઠવી શકું. એટલે આ જે 30 બરણીને તમને જે છાજલીમાં ગોઠવીને આપી છે એ 30 બરણીને આપણે આ રીતે પણ ગોઠવી શકીએ. 10 10 ની 3 લાઈન પણ કરી શકીએ, 6 6 ની 5 લાઈન કરી શકીએ અથવા 5 5 ની 6 લાઈન પણ આપણે કરી શકીએ છીએ. ગોઠવણી કેવી રીતે કરવાની એ આપણને ખબર હોવી જોઈએ. મિત્રો, આજે જ તમે તમારા ઘરે એક નાનો અમથો બગીચો તૈયાર કરજો, બરાબર, અને એમાં સુંદર મજાના ફૂલો વાવજો. હા, એના માટે ગોઠવણી કરવાની જરૂર નથી, કમસે કમ તમે એક છોડ પણ લાવીને વાવશો તો પણ સારું લાગશે, બરાબર ને. એટલે આજે આપણે આપણા ઘરે આપણા બગીચાની અંદર એક સરસ મજાનો સુંદર છોડનું વાવેતર કરશું, બરાબર ને. તો વિદ્યાર્થી મિત્રો, આજે બસ આટલું જ. નવા વિડીયો સાથે આપણે ફરી મળીશું.